ओम जय जय नमोस्तु नमोस्तु नमो अरंताणम नमो सिद्धाणम नमो आयरियाणम नमो वज्रायाणम नमो लोये सवसाहुणम नमः समय साराय स्वानुभूत्या च कास्यते चित्स्वभावाय भावाय सर्वभावान्तरचिदे वन्दितु सवसिद्धे ध्रुमचलमणोऽमं गदिं पते मोक्षामि समयपाहुर् मृणमोऽसुद केवलीभणिदम्। कुंद कुंद आचार्य देव द्वारा रचित समयसार परमागम अने इमा आपणे पहला त्रण कळश जोया था। पहला कळश में शुद्धात्मा ने नमस्कार करवामां आव्यु छे। बीजा कळश में जिनवाणी माता ने नमस्कार कर्या छे अने त्रीजा कळश में भावलिंगी मुनिराज ने नमस्कार करवामां आव्या छे। पहली गाथा में कुनकुन आचर देवे कोने नमस्कार कर्या तो के सिद्धों ने नमस्कार कर अने ध्रुव अचल अने अनुपम पंचम गति केवी छे अने कोनु कहेलु कहू छू तो के केवली अने श्रुत केवड़ी नु कहेलु कहू छू अने पहली गाथा में ए वात कही। पछी बीजी गाथा में कीधु के ए समय शू छे तो समय ना केटला भेद पाड़ा बे भेद पाड़ा स्व समय अने पर समय। समय नो अर्थ समझाव्यो के समय एटले त्या बीजी गाथा में कोने लीधो छे छ द्रव्य माथी जीव ने लीधो छे प्रज्ञांती हने जे जाने अने परिणमे जोशनांती जे जाने अने परिणमे एने शू कहेवाय छे समय कहेवाय छे। एकी साथे जाने ने परिणमे एना केटला भेद पाड़ा मम्मी स्व समय अने पर अज्ञानी पर समय छे अने ज्ञानी स्व समय छे हने। पछी त्रीजी गाथा में कीधु समय नी परिभाषा बदलाई गई हने त्या छोए द्रव्य ने बाप शू कीधा समय कीधा कारण के त्या समय नी परिभाषा छे के जे गुण पर्याय ने प्राप्त थाय तेने समय कहेवाय छे। जगत में बधा द्रव्य केवा छे तो के सुंदर छे केम कारण के कोई कोई नु काई करी शके नहीं बधा स्वतंत्र छे हने ख्याल आए छे ने। पछी चौथी गाथा में कीधु के तो एवो समय अमने केम प्राप्त नथी प्रश्न कर्यो आज सुधी अमने ए समय प्राप्त केम नथी थयो तो त्या जवाब आप्यो गाथा मां के अनादि काल थी काम भोग बंधन नी कथा करतो आव्यो एकत्व विभक्त भगवान आत्मानो आज सुधी परिचय नथी एनी वात सांभळी नथी अने एनो अंती अनुभव कर्यो नथी बराबर ने। चार गाथा मां एटली वात थई। पछी प्रश्न कर्यो खरा के हवे अमने आवो आत्मा तमे बताओ तो आचार्य देवे शू कीधु त्या के हूँ शू करीश मारा निज वैभव थी एकत्व विभक्त भगवान आत्मा ने दर्शावीश अने निज वैभव मां केटला बोल लीधा छे चार बोल लीधा हने आगम नु सेवन युक्ति नु अवलंबन पर अपर गुरु नो उपदेश अने स्वानुभव थी प्रमाण। पछी छठी गाथा मां प्रश्न कर्यो के एवो शुद्धात्मा कोण छे एवो शुद्धात्मा कोण छे केवो छे हने तो त्या शू जवाब आप्यो छठी गाथा मां के प्रमत पण नथी अने अप्रमत पण नथी एक ज्ञायक भाव छे केवो नथी ए शुभ अशुभ परिणाम वाळो थयो नथी ख्याल आ छे ने। अने आपणे घणो डिटेल में जोईतु प्रमत नो अर्थ अप्रमत नो अर्थ बराबर ने। पछी सातमी गाथा मां शू कीधु के पर्याय वाळो तो नथी थयो पण सातमी गाथा मां कीधु के गुण भेद ने पण प्राप्त नथी थतो भगवान आत्मा गुण भेद ने पण प्राप्त थयो नथी ए तो अभेद अखंड एक रूप रहेवा वाळो छे हने। गुण भेद केम करवामां आवे छे ए अभेद ने समजावा माटे करवामां आवे छे। खरेखरे अभेद मां भेद नथी ज्या अभेद ने जोईए छे तो भेद देखातुं नथी समझाय छे ने एटले भेद ने गौण करीने शू कहेवामां आव्यो छे त्या व्यवहार कहेवामां आव्यो छे। पछी आठमी गाथा मां प्रश्न कर्यो के अगर अगर निश्चय थी ज कार्य थवानुं छे
તો તમે અમને વ્યવહારથી કેમ સમજાવો છો? હે, સીધું સીધું અમને આત્મા જ સમજાવી દો ને, અને ભેદ પાડ્યા વગર. તો પછી આત્મી ગાથામાં કોનું ઉદાહરણ આપ્યું? મલેચનું ઉદાહરણ આપીને સમજાવ્યું, હે, કે જે મલેચને મલેચ ભાષા વગર સમજાવવામાં ન આવે, ત્યારે એવી રીતે વ્યવહારી જનને પરમાર્થ સમજાવવા માટે એને કેવી રીતે સમજાવવું પડશે? વ્યવહારથી જ સમજાવવામાં આવશે. પણ વ્યવહારનું અવલંબન કરવા યોગ્ય એક નિશ્ચય જ આદરણીય છે. અને પછી નવમી દસમી ગાથામાં શું આપ્યું? ઉદાહરણ આપ્યું. નિશ્ચય વ્યવહારને સમજાવો, તો નિશ્ચય વ્યવહારને સમજાવવા માટે આચાર્ય દેવે ઉદાહરણ આપ્યું. કોનું ઉદાહરણ આપ્યું મમ્મી? શ્રુત કેવડીનું ઉદાહરણ આપ્યું, હે, ખ્યાલ છે? એ શ્રુત કેવડીનું ઉદાહરણથી સમજાવ્યું કે એ શ્રુતથી કેવળ આત્માને જાણે. શ્રુતથી કેવળ શ્રુત, શ્રુત એટલે શું લેવાનું? ત્યાં આપણે વાત કરી હતી, શ્રુત એટલે શું? શ્રુત એટલે ભાવશ્રુત જ્ઞાનની પર્યાય. ભાવશ્રુત જ્ઞાનથી આત્માને જાણે તે નિશ્ચય શ્રુત કેવડી. અને જે શ્રુત જ્ઞાનને જાણે, અને સર્વશ્રુતને જાણે, એટલે કે ભાવશ્રુત જ્ઞાનની પર્યાયને જાણે, હે, શું જાણે? કેવી રીતે જાણે? કે આ ભાવશ્રુત જ્ઞાનની પર્યાય, ભાવશ્રુત જ્ઞાન તે આત્મા. એ પર્યાય કોની છે? એ પર્યાય કોની છે? આત્માની છે, હે? તો એ અભેદ આત્મામાં શું પાડ્યો? ભેદ પાડ્યો ને, એટલે વ્યવહાર શ્રુત કેવડી. સર્વશ્રુતને જાણે, સર્વશ્રુતને જાણે તે વ્યવહાર શ્રુત કેવડી. સર્વશ્રુત કેમ કીધું? કારણ કે આખા આત્માને જાણે છે ને. આખો આત્મા એટલે ભાવશ્રુત જ્ઞાન આત્માને કેવો જાણ્યો? જેવો છે ને એવો જાણ્યો. આખો એટલે આખાનો અર્થ એવો છે કે જેવો છે ને, પરિપૂર્ણ છે, એવો જાણ્યો, એવો જાણ્યો, હે, બરાબર. એટલે ભાવશ્રુત જ્ઞાનની પર્યાયને જે જ્ઞાને જાણ્યું એ શું થઈ ગયું? તો કે વ્યવહાર શ્રુત કેવડી થયું, બરાબર. કારણ કે એ પર્યાય, એ પર્યાય, એ પર્યાયમાં શું આવ્યો? જેવો આત્મા છે એવો શું થયો? અનુભવ થયો, સમજાય છે ને? એટલે એ પર્યાય તે આત્મા, એવો ભેદ પાડ્યો ને અભેદમાં, એટલે શું થઈ ગયું? વ્યવહાર, વ્યવહાર શ્રુત કેવડી. નવમી દસમી ગાથામાં એ વાત કરી. અગિયારમી ગાથામાં કહી દીધું, અગિયારમી ગાથામાં કહી દીધું, શું કહી દીધું? કે સગળોએ વ્યવહાર કેવો છે? તો કે અભૂતાર્થ છે, હે ને? અભૂતાર્થ છે. અને નિશ્ચય નય જ ભૂતાર્થ છે. આપણે અર્થ પણ બધા જોયા હતા, ભૂતાર્થ અભૂતાર્થના, હે ને, ખ્યાલ આવે છે? પછી આગળ બારમી ગાથામાં કીધું કે કોઈ કોઈકને ક્યારે ક્યારે, હે, વ્યવહાર નહીં શું કીધો? જાણેલો પ્રયોજન સર્વથા ઉડાવી નાખવા લાયક નથી. અગર સર્વથા ઉડાવી નાખશો તો એકાંતનો દોષ આવ્યો, હે. વ્યવહાર વ્યવહારના સ્થાને છે, એટલે કથનચિત ભૂતાર્થ છે, પણ પરમાર્થની અપેક્ષાથી કેવો છે? અભૂતાર્થ છે, બરાબર ને? એટલે એ જ્યારે જ્ઞાની સવિકલ્પમાં આવે ત્યારે જેટલી શુદ્ધિ છે, જેટલી અશુદ્ધિ છે, એ બધાને શું કરે છે? જ્ઞાની જાણે છે, હે. એટલે એમની ભૂમિકામાં એ વ્યવહારને કેવો કીધો છે? જાણેલો પ્રયોજન. કારણ કે જાણશે તો અશુદ્ધિને ટાળશે, અને શુદ્ધિ પ્રગટ કરવાનો શું કરશે? ઉપાય. ત્યાં કીધું છે ને કે કેવડી ભગવાનને, કેવડી ભગવાનને હવે કોઈ, કેવડી ભગવાનને વ્યવહાર સાથે કોઈ મતલબ જ નથી. કારણ કે ત્યાં છે જ નહીં ને, હે, અધુરાશ પણ છે જ નહીં. ત્યાં તો પૂર્ણતા પ્રગટ થઈ ગઈ છે, હે. ત્યાં તો કોની વાત કરી? અપરમ ભાવમાં સ્થિત છે એ જીવોની વાત. હવે એ ગાથાના જ અનુસંધાનમાં અહીંયા પછી કળશ લખવામાં આવ્યા પાછા. હવે ત્રણ કળશ પહેલા લખ્યા હતા ને, હવે એની પછી, હવે બાર ગાથા પછી ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો, કેટલા કળશ? ચાર કળશ લખવામાં આવ્યા. જો હવે ચોથા કળશમાં શું કહે છે? પહેલા આપણે કળશનો પાઠ કરીએ. ઉભયનય વિરોધ ધ્વંસ નિષ્યાત પદાંકે જિનવચ શિરમન તે યે સ્વયં વાંત મોહા સપદી સમય સારમ તે પરમ જ્યોતિરુચ્ચે રણવમનય પક્ષા ક્ષુણ્ણમિક્ષંત એવ.
કેટલો સુંદર કળશ છે આ. શું કહે છે, આપણે પેલા શ્લોકાર્થ પર આવો. પેલા કીધું ને કે ઉભય નહીં, ઉભય એટલે બે, નિશ્ચય અને વ્યવહાર, હે, એક અને અનેક, હે, ભેદ અભેદ, બરાબર ને? તો આ બે નહીં છે. અહીંયા અહીંયા બે નહીં એટલે કયા બે નહીં ની વાત કરી? મુખ્ય રૂપથી નિશ્ચય અને વ્યવહાર, હે. તો નિશ્ચય અને વ્યવહાર એ બે નયો ને વિષયના, બે નયો ને વિષયના ભેદથી પરસ્પર વિરોધ છે. બે નહીં છે ને નિશ્ચય અને વ્યવહાર, તો એ બે નહીંના વિષય જે છે ને, વિષય, કારણ કે શુદ્ધ નહીં, શુદ્ધ નહીં કોને વિષય બનાવે છે? કોને વિષય બનાવે છે? એકને વિષય બનાવે છે, હા, એકને બનાવે છે ને, દ્રવ્યને, એકને, નિત્યને બનાવે છે. અને વ્યવહાર નહીં, અશુદ્ધ નહીં કોને વિષય બનાવે છે? અનેકને, અનિત્યને વિષય બનાવે છે. તો એના જે વિષય છે ને, નિત્ય, અનિત્ય, એક, અનેક, એ વિષયમાં શું છે? તો કે વિરોધ છે, ખ્યાલ છે? કારણ કે બંનેનો સ્વભાવ કેવો છે? જુદો જુદો છે. નિત્યનો સ્વભાવ અલગ અને અનિત્યનો સ્વભાવ અલગ, બરાબર ને? પણ અહીંયા કહે છે એ વિરોધને નાશ કરનારું, શું કીધું આપણે જોયું હતું ને 11મી ગાથામાં, કે ભૂતાર્થ નહીં અને અભૂતાર્થ નહીં. વ્યવહાર નહીં ને બીજી રીતે કહો તો કયો નહીં? અભૂતાર્થ નહીં. અને શુદ્ધ નહીં ને બીજી રીતે કહો તો ભૂતાર્થ નહીં. ભૂતાર્થ નહીં કીધું હતું ને કે આશ્રય કરવા લાયક છે, હે, ઉપાદેય છે. અને અભૂતાર્થ નહીં, છોડવા લાયક છે, હેય છે, હે, ખ્યાલ આવે? તો બંને નહીં નો વિષય કેવો છે? જુદો જુદો છે, અલગ અલગ છે. ત્યાં કીધું અભૂતાર્થ નો અર્થ આપણે કર્યો હતો. અભૂતાર્થ એટલે એને બે રીતે અર્થ થશે, બે રીતે. એક તો અભૂતાર્થ વ્યવહાર ને અભૂતાર્થ કીધો, કારણ કે મોક્ષ માર્ગ ની અપેક્ષાથી અભૂતાર્થ કીધો. કેમ? કારણ કે એના આશ્રયથી મારા પ્રયોજન ની સિદ્ધિ અપેક્ષા લાગી ને, અપેક્ષા. વ્યવહાર નહીં ને અભૂતાર્થ કેમ કીધો? મોક્ષ માર્ગ ની અપેક્ષાથી. કારણ કે મોક્ષ માર્ગ ની અપેક્ષાથી કહીએ તો એના આશ્રયથી મારા પ્રયોજન ની સિદ્ધિ નહીં. અને બીજું આપણે એનો અર્થ કર્યો તો અભૂતાર્થ એટલે મારા ત્રિકાળીમાં રંગ રાગ ભેદ નો શું નથી? પ્રવેશ નથી, અભાવ છે. વ્યવહાર નહીં નો અભાવ છે ને, મારા ત્રિકાળીમાં વ્યવહાર નો શું છે? અભાવ છે. એટલે એ વ્યવહાર નહીં ને કેવો કીધો? અભૂતાર્થ. બે અર્થ જોયા આપણે અભૂતાર્થ ના. કેટલા અર્થ? બે. એક તો વ્યવહારના આશયથી મારા પ્રયોજનની સિદ્ધિ નહીં, અને વ્યવહારનો મારા સ્વભાવમાં શું છે? એના વિષયનો મારા સ્વભાવમાં અભાવ છે, ભેદનો અભાવ છે, હે, ખ્યાલ છે ને? આ સંયોગનો મારામાં અભાવ છે, પર્યાયનો મારામાં અભાવ છે, રાગનો મારામાં અભાવ છે. હવે અહીંયા કહે છે કે એ બંનેના વિષયમાં તો વિરોધ છે, પણ એ બંને વિષય એક જ વસ્તુમાં એકસાથે રહી શકે છે, હે, એક જ વસ્તુમાં બંને શું થઈ શકે છે? તો કે રહી શકે છે. બોલો, નિત્ય ના નિત્ય બંને એક જ વસ્તુમાં, આત્મામાં રહી શકે છે કે નહીં? સાથે. એટલે અવિરુદ્ધ પણ છે, અવિરોધ છે, હે. એના સ્વભાવમાં વિરોધ છે, પણ સાથે રહેવામાં વિરોધ નથી, હે. આ શ્યાદ વાત શું કરે છે? કીધું ને અહીંયા કે વિરોધનો નાશ કરનારું શ્યાદ પદ, શ્યાદ પદ થી ચિહ્નિત. શ્યાદ વાદ શું કરે છે? એ વિરોધનો નાશ કરે છે. કારણ કે શ્યાદ વાદ એટલે કે મુખ્ય કરીને કોઈ અપેક્ષાથી કહેવું, કોઈ અપેક્ષાથી કથન કરે છે ને, તો એ જ સમયે બીજી અપેક્ષા શું થઈ ગઈ છે? ગૌણ થઈ ગઈ છે. બીજી અપેક્ષા શું કરી નાખી? ગૌણ કરી નાખી. બીજી અપેક્ષાનો અભાવ નથી કર્યો, એને શું કર્યું? ગૌણ કરી નાખ્યું, હા ને? જ્યાં કીધું છે ને શ્રીમદજીએ કે જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તહા સમજવું. શ્યાદવાદ શું કરે છે? તો કે એ વિરોધને શું કરી નાખે છે? મટાડી દે છે. કારણ કે અપેક્ષાથી જ્યાં કથન થાય છે તો એ વિરોધનો શું કરી નાખે છે? નાશ કરી નાખે છે. ક્યાંક આત્માને નિત્ય કીધો, ક્યાંક આત્માને અનિત્ય કીધો, ક્યાંક આત્માને શુદ્ધ કીધો, ક્યાંક આત્માને અશુદ્ધ કીધો, ને? તો શ્યાદવાદ લગાડો, શ્યાદવાદ લગાડો. નિશ્ચય નહીં થી આત્મા શુદ્ધ છે, વ્યવહાર નહીં થી આત્મા અશુદ્ધ છે. ચાલે છે ને? તો શ્યાદવાદ લગાડવાથી શું થઈ જશે? વિરોધનો નાશ થઈ જશે. કારણ કે કેમ? કારણ કે એવા બંને ધર્મ આત્મામાં વિદ્યમાન છે, સમજાય છે ને? બંને ધર્મ આત્મામાં છે,
એક એક ધર્મ એક એક ધર્મ વાળો આત્માને માનશો તો કયો દોષ આવશે? કયો દોષ આવશે? એકાંત નો દોષ આવશે. અને વસ્તુ કેવી કીધી છે? અનેકાંતમય કીધી છે. અને એને બતાવવા વાળી વાણીને શું કહેવાય છે? શ્યાદવાદ કહેવાય છે. અને તો એ શ્યાદવાદ ચિહ્નથી મુદ્રિત આપણી જીનવાણી, ભગવાનની વાણી કોનાથી મુદ્રિત છે? શ્યાદવાદ ચિહ્નથી મુદ્રિત છે. ટ્રેડમાર્ક કહીએ ને, ટ્રેડમાર્ક હલા છે ને, ટ્રેડમાર્ક. જે જીન ભગવાનનું વચન, વચન એટલે કે વાણી, તેમાં જે પુરુષ રમે છે, આ કોના વચનોમાં રમે છે? હા, જે વાણીમાં, ઉપર કીધું ને, જીન વચસી રમણ તે, જીનેન્દ્ર ભગવાનની વાણીમાં પર્યાયને ગૌણ કર્યું છે અને સ્વભાવને મુખ્ય કર્યું છે. ગાયકને શું કર્યો? મુખ્ય, અને પર્યાયને ગૌણ કરવામાં આવ્યો છે. એવા જે શુદ્ધાત્મા જીન વચનોમાં રમવું એટલે શું? જીન વચનોમાં રમવું એટલે શું? એ પુદ્ગલ વચનોમાં રમવું એમ કીધું છે ત્યાં? તો કે ભગવાનની વાણીમાં જે શુદ્ધાત્મા બતાડ્યો, જે ઉપાદે તત્વ બતાડ્યો, એવા ઉપાદે તત્વમાં રમવું, એવા ગાયકમાં રમવું, એનું નામ શું છે? જીન વચનોમાં રમવું છે. અહીંયા અહીંયા આ આ કળશ આપણને અહીંયા સ્વભાવમાં રમવાની શું આપે છે? પ્રેરણા આપે છે. પરથી રુચિ હટાડે છે, તોડાવે છે, અને સ્વભાવની રુચિ કરાવે છે. અહીંયા કીધું ને કે જીન વચ્ચે આપણે લખ્યું છે ને અહીંયા, તત્ પ્રતિ પ્રીતિ ચિત્તે ન એ ન વાર્તા પીહિષુતા નિશ્ચિતમ સદભવેદ ભવ્યો ભાવિ નિર્વાણ ભાવ. પદ્મનંદી પંચવિષણ ટીકામાં છે ને ગાથા, કે જે પ્રીતિ પૂર્વક શું કરે છે? તો કે આ તત્વની વાત સાંભળે છે, એ નિયમથી શું છે? તો કે ભવિષ્યમાં શું બનવાનો છે? ભાવિ નિર્વાણનો ભાજન છે. કીધું ને કે ઉદાહરણ આપ્યું છે ને કે આત્મારૂપી સોય, આત્મારૂપી સોયમાં હું આ સૂત્રરૂપી દોરા, હા સૂત્રરૂપી દોરોને શું કરી દો? પોરવી લો. આત્મારૂપી સોયમાં શું પોરવી લો? તો આ સૂત્રરૂપી સોયને પોરવી લો. તો કે છે કે આ આત્મા ચાર ગતિમાં ખોવાશે. જો આ સ્વાધ્યાય, આ સૂત્રનો સ્વાધ્યાય કર્યો હશે તો પંચ પરાવર્તનનો શું થઈ જશે? અભાવ થઈ જશે. એટલે અહીંયા કીધું ને કે સત્સમાગમ સ્વાધ્યાય હે ને, સ્વાધ્યાયના અધ્યયનમાં અંતર છે. ઉપા અધ્યયન એટલે ઉપાધિ, અને સ્વાધ્યાય એટલે સમાધિ. શું કીધું? શું કીધું? ફરી, અધ્યયન એટલે ઉપાધિ અને સ્વાધ્યાય એટલે સમાધિ. આપણે જે કરીએ છીએ અધ્યયન કરીએ છીએ. સ્વાધ્યાય તો કોને કહેવાય? કે જે તત્વ નિર્ણય, તત્વ અભ્યાસ, ભેદ વિજ્ઞાન કરે છે એને શું કહેવાય છે? સ્વાધ્યાય. ગુરુદેવ કહે છે ને, આત્માના લક્ષ્યે કરેલો સ્વાધ્યાય એને જ સ્વાધ્યાય કહેવાય છે. આટલું લખ્યા પછી જો આત્મા પ્રાપ્ત નથી થતો, આચાર્ય દેવ કહે છે, એ અમને આશ્ચર્ય લાગે છે. થાય છે એમાં કોઈ આશ્ચર્ય નથી, કારણ કે એક દેડકાનો જીવ પણ શું કરી લે છે? બોલો, નવમી દસમી ગાથામાં કીધું ને, દેડકાના જીવને શુદ્ધ કેવડી કહી દીધો. શુદ્ધ કેવડી, કારણ કે એને ભાવશુદ્ધ જ્ઞાન પ્રગટ થઈ ગયું. હવે અહીંયા કે છે કે આવો આવો આપણને આવી જીનવાણી વચન મળ્યા છે જીનેન્દ્ર ભગવાનના, કે જે કોના કયા ચિહ્નથી મુદ્રિત છે? કયા ચિહ્નથી? બહુ બહુ સરસ, શ્યાદવાદ ચિહ્નથી મુદ્રિત છે. અને શ્યાદવાદ ચિહ્નથી મુદ્રિત જે જીનેન્દ્ર ભગવાનની વાણી છે, એમાં કોને ઉપાદેય કર્યો? ગાયકને ઉપાદેય કર્યો. અને પર્યાયને કેવો કર્યો? ગૌણ કરી નાખી છે. પર્યાયને ગૌણ કરી છે અને સ્વભાવને મુખ્ય કર્યો છે. હવે આ કહે છે કે જે પુરુષ એમાં રમે છે, તે પુરુષો અહીંયા અહીંયા બહુ સરસ દાદા અનુશીલનમાં પ્રશ્ન ઉપાડ્યો છે કે એક બાજુ તો તમે કહો છો કે સમ્યક દર્શન, અને કે છે ને કે કરોડો ઉપાય કરવા કરવા પછી પણ જ્યાં સુધી કાળ લબ્ધિ નહીં પાકે ત્યાં સુધી અહીંયા સમ્યક દર્શનની પ્રાપ્તિ નહીં થાય. કે છે ને કે જ્યાં સુધી અર્ધ પુદ્ગલ પરાવર્તનનો હવે કાળ બાકી રહેશે ત્યારે જ એ શું કરી શકશે? સમ્યક દર્શનની પ્રાપ્તિ કરી છે ને. અને એક બાજુ શું કીધું અહીંયા? એક બાજુ કહો છો, એક બાજુ કહો છો સહજ સાધ્ય છે. સહજ સાધ્ય કેમ કીધું? કારણ કે કાળ લબ્ધિ વગર કેટલો પણ શું કરશે આ જીવ?
કરોડો ઉપાય કરશે તો પણ કાર્યની સિદ્ધિ નહીં. અને એક બાજુ અહીંયા કેવું બતાડે છે, યત્ન સાધ્ય બતાડે છે. કેમ યત્ન સાધ્ય? કારણ કે એમ કે છે જીન વચનોમાં જે રમે છે ત્યારે પુરુષાર્થ ની વાત કરે છે. અને એને શું થાય છે કીધું ને, સ્વયં વાંત મોહ, મોહનો શું થઈ જશે, શહી થઈ જાય છે. તો હવે અમારે સમજવું શું, સમ્યક દર્શન યત્ન સાધ્ય છે કે સહજ સાધ્ય છે, શું સમજવું અમારે? બે વાત થાય છે. અહીંયા કે છે ને કે કાર્ય થાય ત્યારે પાછો સમય મળે છે, બંને બરાબર છે, યત્ન સાધ્ય પણ છે અને સહજ સાધ્ય પણ છે. જયારે કાલ લબ્ધિની મુખ્યતાથી વાત કરીએ છીએ ત્યારે બાકીના સમવાય કોણ છે, અને પુરુષાર્થની મુખ્યતાથી વાત કરો છો ત્યારે કાળ લબ્ધિ કોણ છે? ખરેખર તો કાળ લબ્ધિ પાકે છે એ સમય નો પુરુષાર્થ, પણ એ પ્રકારનો ઉપડ્યા વગર સમજાય છે ને, અને એવો પ્રકારનો પુરુષાર્થ ઉપડે છે તો એની કાળ લબ્ધિ પણ પાકી જાય છે. હા, એટલે હા, એટલે પંડિત ટોડલમલજી એ પુરુષાર્થ થી મોક્ષ ની પ્રાપ્તિ થાય, પુરુષાર્થ ની મુખ્યતાથી વાત કરી, અને પાંડે રાજમલજીએ કાળ લબ્ધિ ની મુખ્યતાથી વાત કરી. સમજાય છે ને કે કરોડો ઉપાય કરવા પછી પણ, કરવા છતાં પણ કાળ લબ્ધિ પાક્યા વગર શું નહીં થાય, પ્રયોજન ની સિદ્ધિ. અહીંયા કહ્યું સ્વયં વાંત મોહા, એવો મોહનો શું થઈ જાય છે, ક્ષય થઈ જાય છે. ગુરુદેવે બહુ સરસ આપ્યું છે કે એવો મોહનો ક્ષય થાય છે કે ફરી પાછું શું નથી થતો, મોહનો ઉદય કે ઉત્પાત થતો નથી. મિથ્યાત્વનો વ્યય, સમ્યક્ત્વનો ઉત્પાદ, અને એ ખરેખર બે કામ નથી, કાર્ય એક જ છે. શું કીધું? કાર્ય એક, મિથ્યાત્વનો વ્યય અને સમ્યક્ત્વનો ઉત્પાદ. સમજાય છે ને, બે કામ નથી થયા, કાર્ય એક જ થયું છે. અહીંયા એ કીધું ને કે જીન વચનમાં જે રમે છે શું કરી નાખે છે, તો કે મોનો ક્ષય કરી નાખે છે. હવે જો આગળ શું કહે છે, અહીંયા કહે છે કે મિથ્યાત્વ કર્મના ઉદયનું વમન કરીને આ અતિશય રૂપ પરમ જ્યોતિ પ્રકાશમાન શુદ્ધ આત્માને તુરત દેખે જ છે. કેવો છે સમયસારૂપ શુદ્ધ આત્મા, નવીન ઉત્પન્ન થયો નથી. જ્યારે અનુભવ થાય છે આત્માનો, તો કેવો અનુભવ થાય છે, કેવો અનુભવ થાય છે? અહીંયા એક શબ્દ આવ્યો ને, હા, શું કીધું અહીંયા, કેવો ઉત્પન્ન થાય છે, કેવો અનુભવમાં આવે છે, કે નવીન ઉત્પન્ન થયો નથી એવો અનુભવમાં આવે છે. સમજાય છે ને, એટલે આત્મા અનાદિ અનંત છે એવો અનુભવમાં આવે છે. સમજાય છે ને, હમણાં સુધી હું કેવો માનતો હતો, જ્યાં સુધી આત્મા અનુભવમાં નહોતો આવ્યો ત્યાં સુધી હું પોતાને કેવો માનતો હતો, કેવો માનતો હતો, ક્ષણિક માનતો હતો ને, જન્મ મરણ વાળો માનતો હતો, બરાબર ને. પણ જ્યાં આત્મા અનુભવમાં આવ્યો ત્યાં કેવો અનુભવમાં આવ્યો, કે અનાદિ અનંત, હું તો એવો ને અજર અમર તત્વ છું. અહીંયા કીધું પહેલા કર્મથી આચ્છાદિત હતો. જો શું કીધું, પહેલા અનુભવ, પહેલા કર્મથી શું હતો, આચ્છાદિત હતો. આચ્છાદિત એટલે બહોત બઢિયા, ધક્કા હુઆ, હે ના, ક્યાં નામ આંટી આપકા, ભારતીય આંટી, હે ના, ધક્કા હુઆ થા, કહા ધક્કા હુઆ થા, પર્યાય મેં ધક્કા હુઆ થા, સ્વભાવ ધક્કા હુઆ નહીં હૈ, સ્વભાવ તો હંમેશા કેવો છે, પ્રગટ જ છે. પણ પર્યાયમાં અનુભવ નહોતો એટલે પર્યાયમાં કેવો થઈ ગયો, તો તિરોભૂત થઈ ગયો. હે, બે રીતે વાત કરો, એક તો કર્મની અપેક્ષાથી વાત કરો તો કર્મનું આવરણ છે એટલે પર્યાયમાં કેવો થઈ ગયો છે, ભારતીયથી તિરોભૂત થઈ ગયો છે. અને બીજો ઉપાદાનથી વાત કરો તો સ્વયં પોતે પોતાનો અનુભવ નથી કર્યો એટલે પર્યાયમાં આજ સુધી આત્મા કેવો રહ્યો, તિરોભૂત રહ્યો. અને જ્યાં જ્ઞાની થયો તો આત્મા કેવો થઈ ગયો, આવિર્ભૂત થઈ ગયો. કીધું ને, પહેલા કર્મથી આચ્છાદિત થતો તે પ્રગટ વ્યક્ત વ્યક્તિ રૂપ થઈ ગયો. કેવો થઈ ગયો પર્યાયમાં, વ્યક્ત થઈ, પ્રગટ થઈ ગયો. ખ્યાલ આવી ગયો કે હું કેવો છું, મમ્મી કેવો છું, અનાદિ અનંત છું, અન્વમ, હને અહીંયા આપ્યું છે ને, જો એક શબ્દ આપ્યો છે અન્વમ, અન્વમ એટલે અન્વમ,
અન્વમ શબ્દ એટલે અનાદિ અનંત છે, અનાદિ અનંત મળ્યો, એ શબ્દ મળ્યો, સંસ્કૃત નો શબ્દ છે અન્વમ. મિલા આંટી, આપકો ભારતી આંટી મિલા ના, માને નવીન ઉત્પન્ન નથી થયો, બરાબર ને? અન્વમ એટલે નવીન ઉત્પન્ન નથી થયો. હમ, અને વળી કેવો છે, વળી કેવો છે? બે વિશેષણ આપ્યા, એક તો સમયસાર રૂપી શુદ્ધાત્મા નવીન ઉત્પન્ન નથી થયો, બરાબર, અને આચ્છાદિત હતો એવો કેવો થઈ ગયો, પ્રગટ થઈ ગયો. અને પછી એમ કીધું કે અનય પક્ષ અક્ષુણ્ણમ, એટલે સર્વથા એકાંત રૂપ, કુનયના પક્ષથી ખંડિત થતો. કુનય એટલે તો કે જે અન્યમતી વાળા જે માને છે ને, અને જે એકાંત એકાંત પક્ષ એકાંત પક્ષ વાળો આત્માને માને છે ને, એને કહેવાય કુનય. એ લોકો કેવું માને છે આત્માને, કે સર્વથા નિત્ય યા સર્વથા અનિત્ય, હને? તો એ લોકોની માન્યતાથી વસ્તુ વસ્તુ ખંડિત નથી થતી, વસ્તુ ખંડિત નહીં હોતી હે, કેમકે વસ્તુ તો જેવી છે અનંત ધર્માત્મક એવી જ છે. એટલે કુનયથી વસ્તુ ક્યારે ખંડિત થઈ, એમ કહેવા માંગે છે. સર્વતા એકાંત રૂપ કુનય પક્ષથી ખંડિત થતો, કારણ કે આત્મા આત્મા બંને ધર્મ વાળો છે, અને ભેદ ભેદ વાળો છે, એક અનેક વાળો છે, શુદ્ધ અશુદ્ધ વાળો છે, નિત્ય અનિત્ય વાળો છે, સત અસત વાળો છે. હું મારાથી સત સ્વરૂપ છું અને પરથી અસત, અને ના હું પરમાં ગયો છું અને પર મારામાં આવ્યું છે, કારણ કે હું તો સદૈવ કેવો છું, એવો ને એવો. જ્ઞાની ને હર સમય હર સમય પ્રતીતિમાં શું ચાલે છે, પ્રતીતિમાં કે હું તો એક જ્ઞાયક ભાવ છું, ભલે પછી સંયોગ ઉદય કેવા પણ હોય અને પરિણામ કેવા પણ ચાલે, પણ પ્રતીતિની ધારામાં ક્યારે ફેર પડે. કારણ કે કીધું છે ને, સમ્યક્ત્વનો વિષય શ્રદ્ધાનો વિષય એક જ હોય, યા તો સ્વ અને યા તો પર. તો પર બોલો, લડાઈ લડે છે એ વખતે પણ, એ વખતે પણ નિરંતર પ્રતીતિ ચાલે છે ને, હા, કે હું તો જ્ઞાયક છું. બોલો, નરકનો નારકી નિરંતર શું અનુભવ કરે છે પોતાને, કે હું નારકી, હું પ્રતિકૂળ સહયોગ વાળો, કે હું જ્ઞાયક, હું જ્ઞાયક. અને એક દ્રવ્યલિંગી મુનિરાજ બધું છોડીને વન જંગલમાં ચાલ્યા ગયા છે, તો પણ પોતાને કેવા અનુભવ કરે છે, સહયોગ વાળા. ગુરુદેવ કહે છે ને, એ બે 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 કારણથી અનાદિકાળથી અટકી ગયો, બે કારણથી. એક તો પરદ્રવ્યનું કર્તૃત્વપણું, પરદ્રવ્યનું શું, કર્તૃત્વપણું, બરાબર ને? અને બીજું શું કીધું, પુણ્યમાં ધર્મ, પરદ્રવ્યના કર્તાપણાના કારણે, કર્તાપણાની માન્યતાના કારણે અને પુણ્યમાં ધર્મ માનવાના કારણે એ જીવ અનાદિકાળથી અટકી ગયો. અટકવાના બે કારણ, મુખ્ય કારણ લાવે છે. અહીંયા ભાવાર્થ બહુ સરસ છે, એકવાર આપણે શોર્ટમાં ભાવાર્થ વાંચી લઈએ, જોશું કે છે. જીન વચન વાણી શાદવાદ રૂપે છે, જ્યાં બે નયોને વિષયોને વિરોધ છે, જેમ કે જે સતરૂપ હોય છે તે અસતરૂપ ન હોય, એક હોય તે અનેક ન હોય. એટલે એટલે દ્રવ્ય સ્વભાવ એક છે, તો દ્રવ્ય સ્વભાવની અપેક્ષાથી વસ્તુ અનેક નથી, ખ્યાલ છે? જે એક હોય અનેક ન હોય, હેને? દ્રવ્ય સ્વભાવથી એક અને પર્યાય સ્વભાવથી અનેક. જે નિત્ય હોય તે અનિત્ય ન હોય, ભેદ હોય તે અભેદ ન હોય, શુદ્ધ હોય તે અશુદ્ધ ન હોય, ઇત્યાદિ નયોના વિષયમાં વિરોધ છે. જીન વચન કથનચિત વિવક્ષાથી સત અસત એક અનેક રૂપ નિત્ય અનિત્ય ભેદ અભેદ શુદ્ધ અશુદ્ધ જે રીતે વિદ્યમાન વસ્તુ છે તે રીતે કહીને વિરોધને શું કરી નાખે છે, મટાડી, વિરોધને નાશ કરી નાખે છે, જૂઠી કલ્પના કરતું નથી. તે જીન વચન દ્રવ્યાર્થિક અને પર્યાયાર્થિક એ બે નયોમાં વસ્તુના ચાર ચાર ચતુષ્ટય કહે છે ને, દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ. દ્રવ્યથી કહીએ તો વસ્તુ કેવી છે, સામાન્ય વિશેષાર્થ. ક્ષેત્રથી કહીએ તો વસ્તુ કેવી છે, ભેદ અભેદાત્મક. કાળથી કહીએ તો વસ્તુ કેવી છે, નિત્ય અનિત્યાત્મક. અને ભાવથી કહીએ તો વસ્તુ કેવી છે, એક અનેકાત્મક, બરાબર ને? તો સામાન્ય અભેદ
એક અને નિત્ય એ દ્રવ્યાર્થિક નયનો વિશેષ, અને વિશેષ એક ભેદ અને અનેક હે એ કોનો વિશેષ છે? વિશેષ અનેક અનિત્ય અને ભેદ એ પર્યાયાર્થિક નયનો વિશેષ. ખ્યાલ છે ને? અહીંયા એ શું કરે છે તો એ વિરોધને મટાડે છે. પ્રયોજનવશ શુદ્ધ દ્રવ્યાર્થિક નયને મુખ્ય કરીને તેને નિશ્ચય કહે છે, અને અશુદ્ધ દ્રવ્યાર્થિક પર્યાર્થિક નયને ગૌણ કરીને તેને શું કહે છે? વ્યવહાર. નિશ્ચય એ મુખ્ય અને વ્યવહાર તે ગૌણ. બરાબર ને? આવા જીન વચનોમાં જે પુરુષ રમણ કરે છે, એટલે એક નિશ્ચય નયના વિષયમાં જે પુરુષ આત્મા રમણતા કરે છે, તે આ શુદ્ધ આત્માને યથાર્થ પામે છે. બરાબર ને? અન્ય સર્વથા એકાંતી સાંખ્યાદિક તે આત્માને પામતા નથી. એકાંતવાદીઓ ક્યારે પણ આત્માને પામતા નથી, કારણ કે વસ્તુ સર્વથા એકાંત પક્ષનો વિષય નથી. તો પણ તેઓ એક જ ધર્મને ગ્રહણ કરી વસ્તુને અસત્ય કલ્પના કરે છે, જે અસત્યાર્થ છે, બાધા સહિત મિથ્યા દ્રષ્ટિ છે. ખ્યાલ છે ને? એ બધા કેવા છે? મિથ્યા દ્રષ્ટિ છે. અને વસ્તુ ક્યારે કેવી એક પક્ષ વાળી થઈ નથી, વસ્તુ તો અનેકાંતમયી છે. બરાબર ને? એટલે આપણો જૈન ધર્મ જ સાચો છે કે જે વસ્તુને શ્યાદવાથી કહે છે. એવું અહીંયા આપણે આજે ચોથો કળશ કર્યો હે ને, કાલે આપણે ત્રણ કળશને સાથે લઈશું, થોડું ફાસ્ટ જશું. બરાબર ને? છઠ્ઠો, પાંચમો, છઠ્ઠો અને સાતમો. બરાબર? ત્રણ કળશને આપણે કાલે શોર્ટમાં એને સમજશું. એવા આપણે થોડો ગુરુદેવના પ્રવચન રત્નાકરમાંથી ત્રણ કળશને વાંચીને આવજો હા ને. અને બહુ સુંદર કળશ છે ને, એ 13મી ગાથાની ભૂમિકા બનાવે છે, અને 12મી ગાથામાં શું આવ્યું એનું સ્વરૂપ આમાં બતાડે છે. નિજ નિધિ નિજ મે બતાઈ યહ અનંત ઉપકાર હૈ ઉસકે લિયે જિન વાણી માં કો વંદના શત બાર હૈ, વંદના શત બાર હૈ. બોલો અનંતાનંદ સ્થિત પરમેશ્ઠી ભગવાનનો જય. છઠ્ઠા સાતમા જુલોડેશ્વર ભાવલિંગી મુનિરાજનો જય. જીનવાણી માતનો જય. હમ ભક્તો પર અનંત અનંત ઉપકારી સદગુરુ દેવનો જય હો. જીનવાણી માતનો જય.